ઉનાળામાં એકદમ ઠંડક આપતું અવરિયાળીનું શરબત ઘણાના ઘરે રોજે રોજ બનતું હોય છે, પણ શું વારે વારે વરિયાળીને પલાળવી, પીસવી અને પછી તેનું શરબત બનાવવું એ એકદમ કંટાળાજનક પ્રોસેસ લાગતી હોય છે. તો આ પ્રોસેસનો કંટાળો દૂર કરી અને આજે આપણે ઇન્સ્ટન્ટ શરબત કઈ રીતના બનાવવું તેની રીત શીખીશું. ઘણા લોકો ખાંડની ચાસણી કરી અને વરિયાળીનો ભૂકો એમાં એડ કરી અને બારીમાં સ્ટોર થાય તેવી ચાસણી બનાવતા હોય છે, પણ એ ચાસણી લાંબો સમય બિલકુલ ટકતી નથી અને એ ચાસણીમાં ઉપર પાણી વરી જાય છે. તો એ બધી લિમિટેશન્સને દૂર કરી અને આજે આપણે વરિયાળીના પાવડર એટલે કે પ્રીમિક્સ તૈયાર કરીશું. તો ચલો આ પ્રીમિક્સ બનાવવાની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે આ રેસીપી જરૂરથી શેર કરજો. હવે અહીંયા રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં મેં એક જાડા લેયરવાળું પેન લીધેલું છે, જેમાં હું એક કપ જેટલી વરિયાળી એડ કરું છું. અહીંયા મેઝરિંગ કપ મારો 100 ગ્રામ અરાઉન્ડ છે, તો તમારે એ પ્રમાણે વરિયાળી લેવાની રહેશે. આ વરિયાળીને આમાં એડ કરી અને એકદમ ધીમા તાપે ખૂબ જ સરસ કડકડ જેવી વરિયાળી થઈ જાય એટલે કે સરસ રીતના શેકાઈ જાય ત્યાં સુધી આપણે આ પ્રોસેસ કરવાની છે. મિનિમમ આ પ્રોસેસ તમે 2-3 મિનિટ કરશો એટલે વરિયાળી ખૂબ જ સરસ રીતના શેકાઈ જશે. આમાં આપણે કોઈ કલર ચેન્જ થાય કે વધારે પડતી નથી રાખવાની. હવે અહીંયા 2-3 મિનિટ થઈ ગઈ છે, તો હવે હું આવી રીતના હલાવી અને એકદમ ધીમા ગેસ પર જ રાખીશ, જેથી કરીને વરિયાળીમાં રહેલું મોઈશ્ચર ઉડી જાય અને આ પાવડર તમે ગમે એટલો ટાઈમ રાખશો તો પણ તેમાં બગડવાની કે ફુગા બાજી જવાની કંઈ પણ બીક નહીં રહે. જો વરિયાળી થોડી એવી પણ મોઈશ્ચરવાળી હશે તો આ પ્રીમિક્સ લાંબો સમય નહીં ટકે. હવે આવી રીતના હું ધીમે ધીમે હલાવતી જાઉં છું. ત્યારબાદ હવે આમાં આપણે 7-8 નંગ એલચીના એડ કરીશું. 1 કપની સામે 7-8 એલચી મોર ધેન ઇનફ છે, એનાથી વધારે એડ કરીશું તો વરિયાળીમાં ફક્ત ને ફક્ત એલચીનું પાણી પીતા હોઈએ એવો ટેસ્ટ આવશે, તો એ વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખવું. હવે એલચી સરસ રીતના શેકાઈ જાય એટલે 1-2 મિનિટની અંદર આપણે હલાવી અને ગેસને બંધ કરી દેવાનું છે. ગેસ એકવાર બંધ કરી અને આપણે આ વરિયાળીના ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દેવાનું છે. જો તમે ગરમે ગરમ ક્રશ કરીશો તો આપણું પ્રીમિક્સ લાંબો સમય સુધી ટકી નહીં રહે અને મિક્સરમાં દળાવવામાં પણ પ્રોબ્લેમ થશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આવી રીતના હું સાઈડમાં ઠંડુ થવા મૂકી દઉં છું. 5-6 મિનિટ થઈ જાય અને હવે એવું લાગે કે આપણી વરિયાળી એકદમ ડ્રાય થઈ ગઈ છે અને ખૂબ જ સરસ રીતના ઠંડી પણ થઈ ગઈ છે. તો ચલો આપણે તેને મિક્સર જારમાં એડ કરીએ. જનરલી આ નાના મિક્સર જારમાં વરિયાળી ખૂબ જ સરસ રીતના ક્રશ થઈ જશે, તો એ એડ કરી દઈએ સૌથી પહેલાં. અહીંયા ધીમે ધીમે બધી વરિયાળી એડ કરી દઈએ અને ત્યારબાદ આપણે વરિયાળીના પ્રીમિક્સમાં બીજી કઈ કઈ વસ્તુ જોશે એ જોઈ લઈએ. સૌથી પહેલાં મેં અહીંયા તીખાના દાણા લીધેલા છે. જનરલી તીખા ગરમ એવું કહેવામાં આવે છે, પણ તમે આ ડ્રિંક સાથે તેને પીશો તો તમારી યાદશક્તિમાં વધારો કરશે અને તીખા શરીરને આ પ્રીમિક્સ સાથે પીવાથી ઠંડક પણ પહોંચાડશે. અને જે લોકોને વરિયાળી એકલી ઠંડી પડતી હોય તેમાં તીખા એડ કરવાથી વરિયાળીની ઠંડકને બેલેન્સ કરશે. સાથે સાથે ભીનાની ચમચી મેં ખસખસ ઉમેરેલું. ખસખસ પણ શરીરને ખૂબ જ ઠંડક આપે છે, તો આ વસ્તુ કમ્પલસરી ઉમેરવી. સાથે સાથે તમે અહીંયા કાળી દ્રાક્ષ પણ ઉમેરી શકો, મેં અહીંયા અવોઇડ કરેલી છે. હવે અમે અહીંયા 1 કપ જેટલું જ્યારે વરિયાળી લીધેલી ત્યારે સામે હું 2 કપ જેટલી ખાંડ ઉમેરીશ, પણ અત્યારે આપણું ડ્રાય જાર નાનું છે એટલે પહેલાં હું 1 કપ ખાંડ ઉમેરી અને આવી રીતના બધું ક્રશ કરી લઉં છું. તમે જુઓ છો એમ તેમાં વરિયાળીના થોડા થોડા ટુકડાઓ દેખાતા હતા, એટલે આપણે આપણા પ્રીમિક્સને પહેલાં ચારી લેશું. આવી રીતનો જે મેંદાનો હવારો હોય એનાથી આપણે તેને ચારી લેશું. મેંદાનો હવાલો એટલે કહેવામાં આવે છે કે જો તમે ઘઉંનો કે ચોખાનો લેશો તેમાંથી તો બધું પ્રીમિક્સ બહાર આવી જશે. હવે આવી રીતના ચારી અને જે વધારાનું વધે છે જે એને આમાં એડ કરી અને આપણો જે 1 કપ ખાંડ નાખવાની બાકી હતી એ હું આમાં ઉમેરી દઉં છું. આ ખાંડને હવે બાકી રહેલી વરિયાળી સાથે ખૂબ સરસ રીતના ક્રશ કરી લઈએ એટલે આપણું પ્રીમિક્સ અહીંયા તૈયાર થઈ જાય છે.
इन शोर्ट फ्रेंड्स, एक कप वरियारी हो त्यारे तमारे मिनिमम बे कप खांड राखवानी छे। अने आ फक्त ने फक्त बे चमची एक ग्लास में उमेरशो एटले आपणा वरियारीनो शरबत एकदम सरस रीतना बनी जशे। हवे आ बीजी वारनो पण हूँ जारी लऊं छूं अने छेले जारे थोड़ू एवुं वधे तेने आपणे कचरामां फेंकी देशुं, कारण के पछी ए मिक्सचरमां पण क्रश बिलकुल नहीं थाय। तो ठंडू ठंडू वरियारीनू शरबतनू प्रीमिक्स अहीं ऑलमोस्ट चराईने तैयार थई गयू छे। तो तेने आपणे सरस रीतना मिक्स करी लईए जेथी करीने बधुं दळેલું એકબીજા સાથે મિક્સ થઈ જાય। હવે આ પ્રીમિક્સને આપણે સરસ રીતના મિક્સ કરી અને એક જારમાં એડ કરી લઈશું। બને તો આ જાર તમારે કાચની રાખવાની છે, જેથી કરીને પાવડર જો પ્લાસ્ટિકમાં લાંબો સમય રહેશે તો બગડવાના ચાન્સ રહેશે। મેં અહીંયા કાચની જારમાં બધા પ્રીમિક્સને એડ કરી લીધું છે। હવે આવી રીતના પહેલાં બાઉલમાંથી ઠંડા ઠંડા વરિયારીના શરબતના આપણે બે ગ્લાસ તૈયાર કરી લઈએ। ફ્રેન્ડ્સ, અત્યારે ઉનાળો તો છે પણ સાથે સાથે દરેક વાયરસને ધ્યાનમાં લઈને મેં અહીંયા આઈસ ક્યુબ્સ એડ કરેલા નથી, કારણ કે વધારે પડતું ઠંડુ પીવું એ આપણા હેલ્થ માટે અત્યારે હાનિકારક છે। તો આપણે એમને એમ જ દૂધવાળું અને પાણીવાળું વરિયારીનું પ્રીમિક્સ તૈયાર કરી લઈએ। ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં જ્યારે આપણે માર્કેટમાંથી રોજનું શરબતની બોટલ લાવતા હોય ચીરો આપસા એવું પ્રીમિક્સ બતાવેલું, તો તમે એ પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો। તેને હું ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટનમાં બંનેમાં આપી દઈશ। તો ચાલો હવે ઠંડુ ઠંડુ શરબત બનાવવાની શરૂઆત કરીએ। આ ઠંડુ શરબત બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા બે ગ્લાસ લીધેલા। હવે બંને ગ્લાસમાં હું 1-1.5 ચમચી જેટલું આ પાવડર ઉમેરું છું। તમારી ચમચી જે સાઈઝની હોય એ પ્રમાણે મિનિમમ 2 ચમચી જોશે જ। તો બંનેમાં આવી રીતના પાવડર ઉમેરી અને એક ગ્લાસમાં આપણે દૂધ અને એક ગ્લાસમાં પાણી એડ કરી દઈએ। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે યમી એવું વરિયારીનું શરબત, જે પૂરા ઉનાળા સુધી તો ચાલશે જ, પણ સાથે સાથે આ પ્રીમિક્સ તમે 8-9 મહિના ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખશો તો એવું ને એવું જ રહેશે। તો તમે આ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપી પસંદ આવી કે નહીં। થેન્ક યુ સો મચ ગાઈઝ.